મારે કોઈની જરૂર રે, બીડી તો જીવ સમારો રે. હાય મારું પેટું ખાઈ નાવા નીકળ્યો તે કેટલા વાજી ગયા? 9 તો ફાઇનલ વાજી જ જેલા છે. ગોમમાં નહીં જાઉં, સ્વાદથી હુઈ જવા દે. બીડી પીવી પડશે મારે. કાલ એક ઘડી લાયો તે દાળો પીધી, ના જાતે પીધી, 2-3 વધી છે, બાકી તો પડી જ રહી છે. પેટી એકલી ચમ નીકળી લે, બીડીએ ચોકન જઈ. લે તારી લે બીડીઓ તે કે જ નહીં લે. આ બીડીઓ પીપીને તો મારો ઉધરો એવા કપ જમી ગયા ને સાથી કે કશું કરાતું નહીં મારે તો કોમે. આ પેલો જેણિયો કાર મુંડો જો મને બીડીને લતે ના લગાડ્યો હોત ને તો અત્યારે મને કશું ના થયું હોત. પણ જો હેર્યો મને પેલો ભેગો થયો ને મને બીડી પીવડાય રાતે, ત્યાંની મને એવી લત લાગી ને બીડીની કે એક ઘડીએ હું બીડી વગર રહેતો નહીં. હવે રાતે તો શું કરવું? બીડી તો તારે નહીં, મારી માની છો નશેવી ખેંચાય ને શું કરવું? ના, બીડી વિના જ ના ચાલે. એક સમય એક ટંગનું ખાવા ના હોય ને તો ચાલી જાય, પણ બીડી તો આપણે પી જ પડશે. શું કરું? હા, જેને મને લતે લગાડ્યો એના ફાઈન બીડીઓ તો કદી ખૂત જ નહીં. તો મારું બેટું એક વાત અંજમ નાઈ, એરે જ્યારે મને લતે લગાડ્યો ત્યારે મને એના પૈસે મને બીડી પાતો હતો, અને અત્યારે મારો બેટો મારા પૈસે એરે બીડીઓ પીવો. કોઈ ચાલતો નહીં દેવાની. ના પણ બીડી હવે તો આપણે જોઈશે. મને ના જવા દે જણીએ ઘેર અને બીડી લેવા દે. જો ઘેર ના હોય તો ઊંચો કાંઈ નાખવું અને બીડી તો લેવી જ પડશે. તને કે બીડી વગર તો ના ચાલે. જોઈને આવો મને લતે લગાડે તેને પાવી જ પડશે. ને આજથી મારી ભાઈબંધી પૂરી. મને તો જવા દે ઘેર. ખોટી તો લતે લગાડ્યો રે, હવે નથી બીડી ફાડે રે. હાય આ દાળ જ છે મકાઈ ઉગ્યો તો લે. ઉત્તરમાં ઉગ્યો તો દક્ષિણમાં. લે તારી ટૂંપો હાલ છે કુલે આ પાડો ચેવો ઊંધો પડ્યો. કોઈ બીડીનું ટેન્શન ને તો આ ઊંધો પડ્યો. આ જણિયા હાય ચલ ડોસી જેવો હાથ કાઢે લેવા ને. આ જણિયા હોય લે નહીં કોઈ કૂતરો તારા જેવો. અરે ઊંઘવા દે કે ભય ઊંઘ્યા મને કૂતરો કે કોઈ નું છે. હાય લેવાને મારી ગણતરી કૂતરામ કરી લેવાને. ના હું કૂતરા જેવો જ ના લાગુ બાપુ. એક સમય બિલાડી જેવો લાગુ પણ કૂતરા જેવો જ ના હોય. કાળિયા કાળિયા ઓરે હાય તું અડધી રાત તું લેવા આવી લે. એ નહીં હા હું કહું હા આ તું પેલા એમ કે છે તું આ ભોય ચમ આ માં તો નેચે યા જમીન અડી રહે હોય તો તે આ ખાટલાની જરૂર હતી ભોય ઊંઘ્યો હોત તો. એટલે ભય ઊંઘાય યાર માટી જેટલી બધી હે. આ તારું પાઘડું પાથરીને હુઈ ગયો હોય તો એવું ના કરાય યાર. તો આટલે તો ઊંઘ્યો તાર રિક્ષા પહાડ જ લેવાય. એટલે તને ખબર પડે હું આ શિયાળાની ચોર રિક્ષા ચોરી જાય. રિક્ષા તો ચોરવાળા ચોરી જાય એમાં તું ના ચોરી કે હવે ચોરી કે આગળ દીવાલ આમ પાછળ કે હું બેઠ થઈને ઊંઘ્યો ચોરી લઈ જાય. આ તારું ભલું થાય તારું કાળિયા. હા તને બુદ્ધો પોક ચમ રિક્ષા તો ચોરના ઘેર પોકતો પોક, પણ તું પેલા ભગવાનના ઘેર પોકી જઈ. ચમ લે હા આ રિક્ષા પહાડ રગડાવ તો તારા ઉપર ચડાઈ મેલા તું કરી પતી જઈ. એ વાત સાચી. જતો રહે ના જતો રહે ભગવાનના ઘેર. હું યાર ઊંઘ બગાડા ચોરી આવું અત્યારે. ચમ ચમ તારું મારી ઊંઘ બગાડી લાવજે બીડી પાછી અરજી. કાળિયા હા હું બીડી માંગવા જાય તો તાર પાસે મારા થોડી બીડી હોય તો સારું તો તું કહ. મારા અહીંયા પેલા સાથે કપ જોમી ગયા ને હા. પેલી પીપીન તમે યાર હતા જ બીડીએ નહીં યાર જોમી જાય અવાજે બેસી ગયો મારો. જોમી જાય તાણ આ થોડી ટોકરાથી ઉખાડ દે. હું ઓ કોશિશ કરી હતી પણ ઉખડ્યા જ નહીં. ચમ ભારે મનો ગુંદ તો બાવળિયાનો. તે ગણ લાવો તો હું ગણ ગણ તો આપણા મેલા બે હ પણ એને ઇસ્તેમાલ કર્યા જેવા નહીં. ના હોય તાણ મોટા પોટાળા તારું કરવાનું હવે બીડી પાડી આ મન તું એ યાર જલ્યા. ઊંઘ બગાડી રવાઈન એ નહીં આ બીડી પીતા મેં તાર ના તીએ મને શીખવાડ્યું બરાબર. હું બીડી નતો પીતો ને તે મારા ઘેર જેટલું સારું હતું. નાનો હતો એટલે ગલ્લા મારા બાપાની પછી બીડી પેટી લેવા આવતો ને. તમે જ બહુ બીડીઓ ખોયા છો.
જમીન ઉપર પડેલો ઠૂંઠો તમે જ બાછી નહીં મેલ્યો. હો હું તો બહુ બંધ બીડી બહુ પાવે યાર. એટલે હું કોઈ ગળે સ્વાદ આવે. હો હવે મને તીખો કરી નાખી હું પીવડાઈ તું. ચમ તે મને તું લ્યા તે શીખવાડી. મિતન તો કીધું તું તું પી યાર. યાર તે જ શીખવાડ્યો તાર. એમાં જ તારા પૈસાની પાયો તો સારું હતું. તારે કયા પૈસા પાતો તો મારા બાપાની હું પછી બીડી પેટી લેવા આવતો એમાં ઉપર પછી બીડી પેટી તો ખોખું પેક હોય પણ નેચે ને આવડું ચકડું ફોડું પાડીને બીડી કાઢતો તું. એ બધી ટેકનિક તો તાર ફાયણ જ હોય હો ભાઈ. હા એ તો યાર નાનપણમાં આપણું મગજ જેવું હતું યાર. અને પાહો આપણે પીએ જ નહીં બીડી તે મને શીખવાડી દીધું બરાબર. બીડી પેટો તો હું તો રોજ એવું કરતો. પછી બીડી પેટી પછી બીડી આવે કે નહીં પોત બીડી તો હું ગાયબ જ કરી નાખતો. પોચ બીડી તાળ અત્યારે શીખવાડી આપે હું તો લતે લાગી ગયો. અરે ભાઈ મારા બાપાએ મને તો એક દાડો પૂછ્યું હું કે બેટા મથુર કે મારું બેટું 25 બીડી પેટીમાં આ 20 બીડી પેટી ચમ આવો. તે આ મથુરે જવાબ આલ્યો કેવો કે કાકા રસ્તામાં આવતો તન બકરી રોજ બીડીઓ ખાઈ જાય. તાણી યાર પછી કહું બકરી ગળી જાય. એવું હઉ. ચો ખબર હતો તમારે બોકરે જ ગળી જાય કે કાંઈ તો કહું તા પણ જેની આ તે યાર તું ને તડપીને મળી ચમ હેરાન થઈ ગયા. ચમ લે પણ આ મથુર જેવા સીધા છોકરાને તે બગાડી નાખ્યું. ચોકા સીધું હતું લે તું. ચમ એને તો કોઈ ડૂબલ્યો સીધો જ હતો. વાહ તું જબર સીધું પેલું જલેબી સીધી આવે ને એવી રીતે સીધો હતો તું. જલેબી તો આખરી આવો તો તા તું એવો જ હતો. ફાફડા જેવો સીધો હતો. લાયક બીડી વાળા અટકાઈ યાર. આ બીડી નહીં આ હું બીડી માટે આવ્યો. કઈ ઘેરથી નીકળ્યો તે બીડી કે ગુજરાત તપાસ કરી બીડી ના મળી પણ પેટી જડી. પેટી ઓહો તે હારી હરકામ પડી મર જા. હું લેવા હળગા તારી રિક્ષા હું કહું હા હવે ને બીડી નહીં લાગે તમારે હોય તો બીડી લઈ લે બીડી તો લેતા ગોમમાં જે બીડી હોગવા ગોમમાં જતા 9 વાગે ચોકન કલાક ખુલ્લા હોય યાર. એટલે આપણે નેના હતા એટલે આપણે ચોખમ બીડીઓ પીતા ને હાર ના વંડ ઓલે ઓઠો ઓઠો અત્યારે ચેક પીતો જ પકડીને પડાઈએ આપણે તો એમ બાપાને કેવું આપણે બીડી જ લેવી. પૈસા તારે ગોમમાં 9 વાગે પૈસા તારા જેવા ચોર જેવા મારે ચોર છો હું યાર હું યાર લેતા ના જવું હોય તો લેડ યાર લે યાર આ ખોટી તીએ મને લત્તે લગાડે ને એક ઘડી ની ચાલતી ઓલે કાટલો ઉભો કરી દે ને રિક્ષા ચોક લઈ જાય યાર. લેવાના રિક્ષા ની બહુ પડી લે. વાહ ભાઈ વાહ જાલિયા હા તું તો તાર જબ્બર મેચિંગ ની રિક્ષા લાવ્યો. ચા તું એ કાળો રિક્ષા હુડે કાળો એટલે એવું તો તાર નેટલો કલર છે લીલો રાખ્યો કાળો કરાવો ના કરાવાય યાર. લેડતા ત્યાં બીડી પડી છે. હેરો તાન એ જાણ્યા હા હું કહું ઓછે ડોકી ના લે યાર હંતા કોણ ને રમવાનું કોઈ તાન યાર હવે ગમમાં આવી જાય આપણે બરાબર હા ઓછે ડોકી નાખ અને મેઠીમાં નામ લે લેખન હા ગલ્લા ખુલ્લા હોય એવું આલી હેરો કોણ કા વાશો ઉગાડતો નહીં હો મેઠીમાં રાતે સતનામાં છે જય મેઠીમાં જય મેઠીમાં ગલ્લા ખુલ્લા હોય જય મેઠીમાં ગલ્લા ખુલ્લા હોય જય મેઠીમાં ગલ્લા ખુલ્લા હોય જય મેઠીમાં જય મેઠીમાં ગલ્લા ખુલ્લા મેઠીમાં જઈએ હા મારા પગે મને એમ કીધું હા કે ચોક આવી ગયો હા તે હું કહું વાશો ખોલ ના યાર હું ના ખોલું. એટલે યાર ચેક તો કા ગલ્લા ખુલ્લા જ બંધ અને મારે કાળી વસેથી ના જોવાય યાર ગલ્લો બંધ હોય યાર. તો તારું ભંગાણ થાય તું જો તું એટલે પણ મારે યાર એવું બીડીઓ પીપીને વસો આવી જઈએ અલ્યા જો કઈ એવું ના હોય યાર. એવું ઉભો રહેજો ગલ્લો ચી દિશામાં છે લે જોયું આ તારું ભલું થાય હા ગલ્લા જ બંધ નાખ્યા લે હે તાળ ના હોય બંધ નીકળ્યું. તાળ આ કાળમુંડા હું તને અંગાટ લઈને આવ્યો તમે આવું છું યાર એટલે જગતા કાર્યને ખબર પડતી નહીં યાર. ચમ ગલ્લા બંધ કરી હું જાય એ તો કહું યાર જેમ મેન હોય એ બધું રાતે યાર બધું કરવાનું રાતે કમાણી થાય રીના તારે રાતે બંધ કરીને બે અલ્યા આખો દાડો ગલ્લા બેહી રહ્યો રાત પડે એટલે વાકી જતી રહે ખબર નહીં પડતી. રાત દાડા ઘેર ઉઈ રહ્યો તો રાતે ચાલુ રાખતો હોય તો એમાં જો ડોહા આવે તો કરવાનું અડધી રાતે બીડીઓ લેવા પડી છે ને તો ઠૂંઠો બૂંઠો ના હોય લે તો દેખાય કશું. લે પે શંભું ગલ્લો હવે હેરાથી શંભું ગલ્લો હવે એનો ગલ્લો ખુલ્લો હોય તારું હો જાય નથી મજા આવે ને મેઠીમાં ગલ્લો ખુલ્લો શંભુ પેઢી આવી છે દિવાલ આવી ઓ શોખોન આ મોટું બધું લટકાયું હોય જલારામ નું તાળું જો પેલા જલારામ ને લટકાય કોને અલ્યા તાળું લે
તારે આ તો ઓરિજિનલ કંપનીનું માર્યું તાન તોડવું હશે એ રીતના મને ના તૂટા હારી તારું તૂટતું છે એનું ભલું થાય એનું શંભુ એના બારે માસ લેટ બંધ ના થાય એવું ગલ્લો હું લેવા એને બંધ રાખ્યું શીખર એના ખબર નથી એના દાદા આબાના હોય શીખર હા મને ખબર લે હોય બીડી લેવા એને દાદા આબાના ખબર નથી એટલે તારે કેવું પડે કા કઈ ગયો તો હવારે એવું મગર દાદા આવશે ત્યાં ફોડો ને રૂચા પર તૂટી જાય તો રોપી આવી ગઈ બે જણા મેલું હજો કાઢી હું મેલજે મેલું યાર પણ અમે છૂટી જતી ભાઈ માન નો માલી કોણ તું યાર હું ના આલું તું મને બીડી પડી જાય મળતી હું તને નમ ના આલું યાર હું અંદર બીડી ના હતી તું તો મને પૈ નાખી ગયો હું કારણ મારે હું ના કહું તો યાર હું એટલે આનો ગલ્લો ઠળી ગયો લે એ ત્યાં કો હળી ગયો પણ ગલ્લો શું વાત આવો જણબા હા દરવાજો તોડી લેવો ઘર બંને યાર મજરા ના જાય ઊંચા કર ઘરમાં યાર ઘરમાં ના ના ખાઈ લે આરે દરવાજો યાર તને ચોખા ના ખાય અરે સાપડા બાપડા લગાઈ દે ચાલા કાઢ લેવો લેડો કાઢ લેજે ખોલ દે આરું દોતે ખોલ દે પછી દેંગે હા એટલે અંદર તો કશું દેખાતું જ નહીં કશું નહીં ના અરે બાવું વળજી રે તારું ભલું થાય તારું યાર પાયો છે અરે મધુરભા તું કરી યાર લે બાવું વળજી તું લે શેટર બગાડી યાર ધોયેલું બાવું વળજી આ જલારામ નો ઉખાડો નાવ કરે યાર આ તારું તૂટા જોજો ચી ફેવિકોલ થી લટકાવી છે એટલે ફેરી કોલ ના આવે યાર એ જણ યાર હા પેલું શું ડોહરું બેહ્યું લે તારે શીખર 12 વાગે અત્યારે એવું કરતું છે રે શીખર અડધી રાતે ચોઈ વખત આવ્યું છે ચોરાયું શીખર લેડો આપણે તો બીડી મળે ને થયું યાર બીડી ની તરફ લાજીએ 9100 લે આ કનું બાઈક લે તારી આ બાઈક ની નહીં એક સીટ હાજી નવાઈ ઉલે પડી મેલી લે શીખર કૂતરો થઈ ગયો તું આ બાપ યાર હા આપણો નસીબ કોમ કરી દીધું કેમ કોમ કરી દીધું કેમ લે પણ આપણે બહુ નસીબ વાળા છે બેઠીમાં આપણું કામ કરી ગયું હું આપણે નસીબ વાળા તો ખરા ગયા દેખ હા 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 ચાવી તાણ લે આવો મેં હમણાં થઈ ચા પી નાખી ચા આવું લે આ પીવા જવું પડે લે બીડી ના પીવા તો ચા પીવો તો ચાંદ બીડી બે પીતાઈએ તું પાય ઓહે અરે આવડો નહીં આવડતું યાર લે હું ચલવી લઉં ચલવી લે આગળથી ઊંચું થઈ જાય ચમ નહીં આવડતું ના આવડતું તા તું લે એમ તાન કઈ તાન લઈ લઉં એટલે પણ એમ તો યાર ઈકન જવાય ને યાર પૈસે બીડી પીએ પેલા ડોહા પાડે ત્યાં આવશે તાલશે પેલું રીત ફૂંક કહું લે શીખર બીડી ફૂંકતું એવું લાગે ચાલજે લે પણ તે આ બાઈક તો ચંદપાનું નહીં જેનું હોય નું યાર પેલા ડોહા પાડે જ નહીં યાર બીડી તરફ લાગે મારો જીજે તું હા